नमस्कार दर्शक मित्रों, सिटी न्यूज में आप सौनो स्वागत छे। समाचारों की शुरुआत करता पहला एक नजर आज ना मुख्य समाचारों पर। सेलवासी 3.32 ग्राम मैग्रोन ड्रग्स साथे त्रण तस्कर झड़पाया। उमरगाम खाते एसके फार्मा ने एचडीएफसी बैंक द्वारा आयोजित रक्तदान और हेल्थ चेकअप कैंप। धरमपुर वाजदा रस्ता पर पड़ेला मसमोटा खाड़ाओ में वृक्षारोपण करीने तंत्र नो विरोध कर्यो। वापी खाते दमनगंगा कॉजवे ओवरफ्लो थता पोलिस काफलो गोठववामां आव्यो। हवे समाचार विगतवार जोईए। सेलवासमांथी 3.32 ग्राम ड्रग्स साथे त्रण शख्सोने पोलीसे दबोची लीधा छे। संघ प्रदेश दादरा नगर हवेली पुलिस ना स्पेशल इंचार्ज पीएसआई सोनू दुबे ने खानगी राहे बातमी मळी हती के शाहनवाज नामनो एक व्यक्ति डेन होटल पासे पाउडर जेवू प्रतिबंधित वस्तु वेचवा आवी रह्यो छे। जे प्रमाणे एनी बातमी मळता पीएसआई सोनू दुबे एसडीपीओ सिद्धार्थ जैन ना दिशा निर्देश हेठळ पोलीस टीम ने साथे लईने डेन होटल पासे वॉच गोठवी हती। आ दरमियान बातमीदारे आपेली माहिती अनुसार शाहनवाज नामनो शख्स त्यां मळी आव्यो हतो, ज्यां पोलीसे तेनी तपास करता तेनी पासेथी रूपिया 33,200 नी किंमतनुं 3.32 ग्राम मेकेड्रोन ड्रग्स मळी आव्यो हतो। पोलीसे आरोपी शाहनवाज आरिफ शेखने 7 જુલાઈના रोज पकड़ी सेलवास पोलीस मथके लावी एनडीपीएस नी कलम हेठळ गुनो दाखल कर्यो छे। आ मामले सघन पूछपरछ करता तेने आ ड्रग्स वापीना साहिल अने सफिक नामना व्यक्ति आप्यो होवानुं जणाव्यु हतुं, जेने लई पोलीसे आजरोज वापीना पेपिलॉन होटल पाछळ आवेला वैशाली अपार्टमेंटमां रहेता 28 वर्षीय साहिल जावेद मालविया तेमज आज विस्तारमां आवेला सुमेरु कॉम्प्लेक्स पासे रहेतो 29 वर्षीय सफिक अब्दुल्ला अंसारीनी धरपकड़ करी हती, जे बाद कोर्टमां रजू करता कोर्टे पकड़ायेल आरोपीना 12 જુલાઈ सुधी रिमांड मंजूर कर्या छे। हाल पोलीसे त्रणेय आरोपीनी धरपकड़ करी आगळनी तपास हाथ धरी छे। उमरगाम खाते एसके फार्मा अने एचडीएफसी बैंकना संयुक्त उपक्रमे रक्तदान शिबिरनुं आयोजन करायुं। कुल 50 युनिट रक्त एकत्रित करायुं। आई चेकअप अने दांतना दर्दीओ माटे पण निष्णांतोनी सेवा उपलब्ध करावाई। उमरगाम कृष्णा इंडस्ट्रियल पार्क खाते कार्यरत एसके फार्मा कंपनी अने एचडीएफसी बैंकना संयुक्त उपक्रमे रक्तदान शिबिरनुं आयोजन शनिवारना रोज करवामां आव्युं हतुं। कोरोना महामारीना समयमां जिल्लामां लोहीना अछतना कारणे लोकोए भारे मुश्केली वेठवी पड़ी रही हती अने जेने ध्याने लई एसके फार्मा कंपनी द्वारा रक्तदान शिबिरनुं आयोजन करवामां आव्युं हतुं। कंपनीना कर्मचारीओ अने स्टाफ माटे आई चेकअप कैम्प तथा दांतनी तपास माटे व्यवस्था करवामां आवी हती। रक्तदान शिबिर अंतर्गत 50 युनिट रक्त एकत्रित करायुं हतुं। सेवा कार्यमां कंपनीना एमडी गोविंद पांचाल, सीईओ शैलेश पांचाल तथा डॉक्टर निर्मल पटेल, डॉक्टर रोहित कुलकर्णी, डॉक्टर पवार खड़े पगे सेवा आपता नजरे पड्या हता। जिलानी ब्लड बैंकमां रक्तनी अछतने पहोंची वळवा उद्योगकारो द्वारा रक्तदान शिबिरनुं आयोजन करवामां आवे एवो संदेश एसके फार्मा कंपनी द्वारा आपवामां आव्यो हतो। आज एसके फार्मा अने एचडीएफसी द्वारा जो ब्लड कैम्पनो राखवामां आव्यो छे ए खूब ज सरल आयोजन करवामां आव्युं छे। अने आ कैम्प द्वारा हूँ डॉक्टर निर्मल पटेल एटलू ज कहेवा माँगु छूँ कि बीजी बधी कंपनीओ भी आ रीतेनो कैम्प ऑर्गनाइज करे, क्योंकि कारण के अमने ब्लड बैंकमां घणी वार छे ने ब्लडनी खूब ज अछत होय छे। जो हवे वारंवार कैम्प थवामां आवशे तो अमने ब्लडनी अछत पड़ी पूरी थई जशे अने बीजाओने ब्लडनी पहोंची रहेशे टाइमे समये। સમાચારોમાં સમય છે નાનકડા વિરામનો, વિરામ બાદ આપ જોઈ શકશો। ધરમપુર વાલદા રસ્તા ઉપર પડેલા મસમોટા ખાડામાં વૃક્ષારોપણ કરીને તંત્રનો વિરોધ કર્યો। વાપી ખાતે દમનગંગા કોઝવે ઓવરફ્લો થતા પોલીસ કાફ લોગો થવામાં આવ્યો।
બાદ આપનું સ્વાગત છે. ધરમપુર વાસદા રસ્તા ઉપર પડેલા મસમોટા ખાડાઓમાં વૃક્ષારોપણ કરીને તંત્રનો વિરોધ કર્યો, સાથે આંદોલન કરવાની ચીમકી પણ અપાઈ. ધરમપુર વાસદા હાઈવે 56 વાસદા જતો રોડ અને માલનપાડા તરફ જતો રોડ અતિ બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે. સ્થાનિકોએ અગાઉ તંત્રને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ કારણસર રસ્તો ન બનતા લોકો પરેશાનીમાં મુકાયા છે. ત્યારે આજરોજથી સવારથી 3 અકસ્માતો થયા હોવાથી રસ્તા પર પડેલ ખાડાઓમાં કોઈ નિર્દોષ વ્યક્તિ અકસ્માતના ભોગ ન બને અને તંત્ર દ્વારા તત્કાલિક ખાડાઓ પૂરે હેતુથી વૃક્ષની ડાળીઓ રોપી તંત્રનો વિરોધ કરવામાં આવ્યો હતો. આદિવાસી સમાજ તેમજ સ્થાનિક કલ્પેશ પટેલની આગેવાનીમાં અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. આદિવાસી કલ્પેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય. 2 દિવસ અગાઉ ધરમપુર તાલુકા પંચાયત કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરી હતી કે કરણવીરથી બિરસા મુંડા સર્કલથી વાસ્તા જતો નેશનલ 56 રસ્તાની હાલત ખૂબ જ ખરાબ છે. આજે સવારે આવતા પણ મારી સામે 2 અકસ્માતો થયા, જેથી આજરોજ અમે વૃક્ષની ડાળીઓ રોપીને તંત્રનો વિરોધ કર્યો છે. જો આવનાર સમયમાં તાત્કાલિક ખાડાઓ પૂરવામાં ન આવ્યા તો રસ્તા રોકો આંદોલન પણ કરવાની ફરજ પડશે, એની નોંધ લેવી. જય આદિવાસી. જય આદિવાસી. વંદે ગુજરાતની ઉજવણી કરતી આ સરકાર જાગતી નથી, અને અમારા આદિવાસી વિસ્તારમાં જ્યારે અમે આવી રહ્યા હતા ત્યારે અકસ્માતો થયા, અને આટલા મોટા ખાડાઓ, ઘણા અકસ્માતો થઈ રહ્યા છે ત્યારે અમે આજે વૃક્ષારોપણ કરીને વિરોધ દર્શાવી રહ્યા છે કે આ ઉંગેલી સરકાર જાગે અને ખાડાઓ પૂરે અને અમારા વિસ્તારને બચાવે. સર્વાસની દમનગંગા વેલી રિસોર્ટ સામે એક કાર નાળામાં ખાબકી, ઘાયલ કાર ચાલકને હોસ્પિટલમાં ખસેડાયો. શુક્રવાર બપોરના સુમારે વરસાદી માહોલ વચ્ચે સંઘપ્રદેશ સેલવાસમાં આવેલા દમનગંગા વેલી રિસોર્ટની સામે નિર્માણાધીન ઓવરબ્રિજની એક બાજુમાં વહેતા ગરનાળામાં એક કાર ખાબકતા ભારે દોડધામ મચી જવા પામી હતી. મળતી માહિતી મુજબ એક મારુતિ અલ્ટો કાર નંબર GJ15CL5866નો ચાલક સેલવાસ તરફ જઈ રહ્યો હતો, ત્યારે કોઈ કારણસર અહીંથી કારને ટર્ન મારવા જતા બ્રિજનું મેજર ડિસ્ટન્સ ન જાળવતા કાર સીધી નીચે ખાબકી હતી. અકસ્માતમાં કારમાં સવાર ચાલક ગંભીર રીતે ઘાયલ થતા તેને 108 મારફતે સેલવાસની વિનોબા ભાવે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતા સ્થાનિક લોકો દ્વારા પોલીસને કરવામાં આવતા પોલીસનો કાફલો ફાયર વિભાગની ટીમ લઈને નિર્માણાધીન ઓવરબ્રિજ પાસે દોડી આવ્યો હતો અને કારને નાળામાંથી બહાર કાઢવાની તજવીજ હાથ ધરી હતી. સમાચારોમાં ફરી સમય છે નાનકડા વિરામનો, વિરામ બાદ આપ જોઈ શકશો. વાપી ખાતે દમનગંગા કોઝવે ઓવરફ્લો થતા પોલીસ કાફલો ગોઠવવામાં આવ્યો. વિરામ બાદ આપનું સ્વાગત છે. વાપી ખાતે દમનગંગા કોઝવે ઓવરફ્લો થતા પોલીસ કાફલો ગોઠવવામાં આવ્યો.
જિલ્લાના તમામ તાલુકાઓમાં ભારે વરસાદ, કપરાડા અને ધરમપુરના જંગલ વિસ્તારમાં ભારે વરસાદના કારણે જિલ્લાની તમામ નદીઓ બંને કાંઠે વહી રહી છે. વલસાડની ઔરંગાપાડી શહેરની પાર અને વાવી પાસે વહેતી દમણગંગા નદીમાં પાણીની ભારે આવક. કપરાડામાં ભારે વરસાદના પગલે મધુબન ડેમમાં કેચમેન્ટ વિસ્તારમાં પાણીની ભરપૂર આવક. મધુબન ડેમમાં 22,000 ક્યુસેકથી પણ વધારે પાણીની આવક. ડેમના 6 દરવાજા 1 મીટર સુધી ખોલાયા છે. દમણગંગા નદીમાં 21,000 કેસેટ પાણી છોડાયું. દમણગંગા નદીનો વાપી પાસેનો કોઝવે ડેમ ઓવરફ્લો થયો છે. દમણગંગા નદી કિનારે પોલીસ કાફલો ગોઠવાયો છે. ઉપરવાસમાં વરસાદના કારણે વલસાડની ઔરંગા નદી પોતાની ભયજનક સપાટીએ વહી રહી છે, તો સાથે ઔરંગા નદીના પાણી વલસાડ શહેરના કશ્મીર નગર વિસ્તારમાં ઘૂસ્યા. ઉપરવાસમાં વરસાદના કારણે વલસાડ જિલ્લાની નદીઓ બંને કાંઠે વહી રહી છે, ત્યારે વલસાડની ઔરંગા નદીએ પોતાની ભયજનક સપાટીએ વહી રહી છે. ઔરંગા નદી બે કાંઠે વહી રહી છે, તો સાથે ઔરંગા નદીના પાણી વલસાડ શહેરના કાશ્મીરનગર વિસ્તારમાં પણ ઘૂસ્યા છે. સાથે વલસાડના બંદર ઉપર પણ પાણી ફરી વળ્યા છે, જેને લઈને વહીવટીતંત્ર એલર્ટ થયું છે. વહીવટીતંત્ર દ્વારા શહેરના નીચાણવાળા વિસ્તારમાં તથા ગામડાઓમાં એલર્ટ આપવામાં આવ્યું છે, સાથે લોકોને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે. જિલ્લામાં સતત ઉપરવાસમાં પડતા વરસાદના કારણે નદીઓની સપાટીમાં વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાં વરસાદને લઈ ઔરંગા પાર, દમણગંગા, કોલ્લક અને ખરેડા નદી બંને કાંઠે વહી રહી છે. ધરમપુર તાલુકાના કપરાડા અને પારડી તેમજ વલસાડ તાલુકાના 20થી વધુ રસ્તાઓ બંધ કરાયા. વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં વરસાદને લઈ ઔરંગા પાર, દમણગંગા, કોલ્લક અને ખરેડા નદી બંને કાંઠે વહી રહી છે. ધરમપુર તાલુકાને કપરાડા અને પારડી તેમજ વલસાડ તાલુકાના 20થી વધુ રસ્તાઓ બંધ કરાયા છે. વરસાદના કારણે લો લેવલના બ્રિજ પર પાણી ફરી વળતા રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. માન નદી પર મોહના, કૌચાલી, ભાવઠાન, અંબોસી, સિંધુંબર, લુહેરી, કાંગવી, નાની કોરવલ ગામ અને તેના 4 ફળિયાને મળી અંદાજિત 15,000-20,000 લોકોને હાલાકી ભોગવી પડી છે. તેમજ ખરેડા નદી પર ઓલ્ડ વેલણપુર નજીક પાણી ફરી વળતા બ્રિજ ડૂબ્યો છે. 5,000-6,000 લોકોને તકલીફ. નદીઓમાં પાણીની આવક થતા નાના ડેમો ઓવરફ્લો થયા છે. આમ જિલ્લામાં ઉપરવાસમાં વરસાદના કારણે જિલ્લાની નદીઓ બંને કાંઠે થતા લો લેવલના બ્રિજો દુઃખદ અવર જવર માટે લોકોને હાલાતી. ત્યારે વલસાડ જિલ્લામાં 8 કલાકમાં નોંધાયેલ વરસાદી આંકડા પર નજર કરીએ તો ઉમરગામ 2 mm, કપરાડા 81 mm, ધરમપુર 94 mm, પારડી 37 mm, વલસાડ 21 mm અને વાપી 41 mm. મધુબન ડેમ 71.5 સપાટી, ઇનફ્લો 28,059, આઉટફ્લો 21,586, 6 દરવાજા 1 મીટર સુધી ખોલવામાં આવ્યા છે. સમાચાર સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. સેલવાસથી 3.32 ગ્રામ મેગ્રોન ડ્રગ્સ સાથે 3 તસ્કર ઝડપાયા. ઉમરગામ ખાતે એસકે ફાર્મા અને એચડીએફસી બેંક દ્વારા આયોજિત રક્તદાન અને હેલ્થ ચેકઅપ કેમ્પ. ધરમપુર વાલદા રસ્તા ઉપર પડેલા મસમોટા ખાડાઓમાં વૃક્ષારોપણ કરીને તંત્રનો વિરોધ કર્યો. વાપી ખાતે દમણગંગા કોઝવે ઓવરફ્લો થતા પોલીસ કાફલો ગોઠવવામાં આવ્યો. તો આ હતા અત્યાર સુધીના સમાચારો. જોતા રહો સિટી ન્યૂઝ. નમસ્કાર.